नमस्कार मित्रों, ज्ञान ज्योत करियर एकेडमी में तमारो हार्दिक स्वागत छे। तमे जोवानुं शुरू करी चुक्या छो 28 जानुआरी 2023 नुं दैनिक करंट अफेर्स। आ करंट अफेर्स मित्रों तलाटी, टेट वन, टेट टू, वन रक्षक जेवी तमाम जे स्पर्धात्मक परीक्षा छे ए परीक्षा माटे तैयार करी रह्या छीए। आ करंट अफेर्स मित्रों तमारा माटे बनाव्युं छे, सरळ बनाव्युं छे अने केम झड़पथी याद राखी शकाय, केम ऊंडाणपूर्वक समझी शकाय वगैरह कॉन्सेप्ट तमने आ करंट अफेर्स अंदर जोवा मळशे। जे मित्रों प्रथम वक्त छे एने हूँ विडियो जोईने लाइक शेर सब्सक्राइब करवानुं कहेतो नथी, पण मित्रों अंत सुधी जोजो अने त्यार बाद तमने एम थाय के आ माहिती उपयोगी छे, तमने परीक्षानी अंदर काम आवे एवी छे, तो अने तो ज मित्रों विडियो ने लाइक शेर करशो अने तो ज आपणा ज्ञान ज्योत परिवार साथे जोड़ावा माटे सब्सक्राइब बटन पर क्लिक करशो तो मित्रों कायम माटे जोड़ाई जशो, साथ बेल आइकन पर प्रेस ऑल आपशो तो नोटिफिकेशन पण तमने मळशे। साथ मित्रों एक टेलिग्राम ग्रुप पण अमे चलावीए छीए जेनी अंदर मात्र करंट अफेर्स नहीं तमाम विषय जे स्पर्धात्मक परीक्षा नी अंदर अगत्यना होय एनी पीडीएफ पोस्ट विडियोज संपूर्ण साहित्य तमने फ्री में मळवा पात्र छे। तो आजे ज मित्रों डिस्क्रिप्शन माथी लिंक मेळवी अने टेलिग्राम ग्रुप नी अंदर पण जोड़ाशो। आजना दिवसे 28 जानुआरी 2023 ना रोज आपणे लाला लजपत रायनी जन्म जयंती छे, तो एना विषे मित्रों ए टू झेड माहिती लेशुं। राजेंद्र शाह मित्रों गुजराती कवि छे, तो एना विषे संपूर्ण माहिती लेशुं, तो जोड़ायेला रहेजो। अने मित्रों जरूर जणाय त्यां कॉमेंट थी अमारा अमने मित्रों अवाज आपता रहेशो तो अमने वधारे मजा आवशे। शुरुआत करिए आपणे मोटिवेशन थी, सिर्फ इरादे पालने से काम नहीं होता, सिर्फ इरादे पालने से काम नहीं होता, इससे सिर्फ दिशा तय होती है, यात्रा तो आपको करनी ही होगी। मित्रों नक्की करवाथी काय थई जातुं नथी, आवती काले थी हूँ 4 वागे जागीश, 5 वागे जागीश, हूँ नक्की करशो तो काय थवानुं नथी, नक्की थाय दिशा मळे छे। पण मित्रों सवारे आपणे जागवुं पड़शे, जाग्या पछी आपणे काम करवुं पड़शे। जो दिशा नक्की थाय, जो मित्रों लक्ष्य नक्की थाय तो एना उपर काम करशो तो तमे लक्ष्य सुधी अवश्य पहोंचशो। तो मित्रों मेहनत सतत शुरू राखशुं। गई कालना प्रश्नना जवाबनी चर्चा करीए तो गई काले आपणे प्रश्न पूछ्यो हतो, ताजेतरमां कया स्थळे ममानी तहेवार मनावामां आव्यो, ताजેતરમાં કયા સ્થળે મમાની તહેવાર મનાવવામાં આવ્યો, તો એનો સાચો જવાબ છે કારગિલ, જે લદ્દાખની અંદર આવે છે। મયંકભાઈ હરણેસા, અશ્વિનભાઈ ચાવડા, ગોગનભાઈ, ત્રણેય મિત્રોનો ખૂબ ખૂબ આભાર। બાકીના મિત્રોને પણ વિનંતી કે મિત્રો તમારે કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ થકી આપણી ચર્ચા સતત શરૂ રહેવી જોઈએ। વિડીયોને લાઇક કરવાના છો એ મને ખ્યાલ છે, સબસ્ક્રાઇબ તમે ચેનલને કરી ચૂક્યા છો, પણ જે નવા મિત્રો છે કરવાના છે મને પણ ખ્યાલ છે, પણ મિત્રો આપણી સાથે સંવાદ થાય, આપણે વાતચીત કરી શકીએ એવું એક માધ્યમ તો કોમેન્ટ સેક્શન છે, તો ત્યાં તમારા વિચારો જવાબો રજૂ કરશો તો અમને વધારે મજા આવશે। આ સાથે જે આપણે વિડીયોના અંતે જુનિયર ક્લાર્કની એક્ઝામની અંદર જે પ્રશ્નો પૂછીએ છીએ મિત્રો એના જવાબની ચર્ચા કરી છે ચાવડા ગોગનભાઈ, ગોવિંદભાઈ, અશ્વિનભાઈ, આ સિવાય મિત્રો તરાર મહેન્દ્રભાઈ, તો આ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર। અને મિત્રો આવી જ રીતે અમને સપોર્ટ અને સહકાર આપતા રહો તેવી અમે તમારી પાસે આશા રાખીએ છીએ। જાન્યુઆરી 2023ના અગત્યના દિવસો તમને યાદી સ્વરૂપે મિત્રો એક અપાવી દઉં છું, જેથી તમે પણ ભૂલો નહીં અને તમે પણ આ પરીક્ષાની અંદર આ દિવસોની તૈયારી તમારે ન કરવી પડે। 1 જાન્યુઆરીએ મિત્રો વૈશ્વિક પરિવાર દિવસ, જેને કહેવાય છે ગ્લોબલ ફેમિલી ડે, ભારતનો ખાસ આ ઉત્સવ છે ને, જેના કારણે અત્યાર સુધીમાં પરીક્ષાની અંદર પણ ખાસ જોવા મળ્યો નથી। 4 જાન્યુઆરી ખૂબ અગત્યનો દિવસ, વિશ્વ બ્રેલ દિવસ। હવે વિશ્વ બ્રેલ દિવસ શું છે તો મિત્રો આપણે 4 જાન્યુઆરીના કરંટ અફેરમાં જોયું છે, પણ ટૂંકું ને ટચ કહું તો અંધ લોકોના જીવનની અંદર જ્ઞાનનો પ્રકાશ પાથરનાર લુઈસ બ્રેલે મિત્રો અંધ લોકો માટે બ્રેલ લિપિની શોધ કરેલી, તો એના માટે વિશ્વ બ્રેલ દિવસ। 5 જાન્યુઆરીએ મિત્રો આંતરરાષ્ટ્રીય પક્ષી દિવસ, 6 જાન્યુઆરીએ તમારે મિત્રો યાદ રાખવાનું છે યુદ્ધની અંદર અનાથ થયેલા વ્યક્તિઓ માટેનો દિવસ, 9 જાન્યુઆરીએ પ્રવાસી ભારતીય દિવસ। આ દિવસે મિત્રો
महात्मा गांधी अपना राष्ट्रपिता आफ्रिका थी भारत की अंदर आया था तो एना मान में आप उजवीए छे प्रवासी भारतीय दिवस 10 जान्युआरी विश्व की अंदर हिंदी प्रचार प्रसार थाय तो विश्व हिंदी दिवस 12 जान्युआरी मित्रों राष्ट्रीय युवा दिवस। हवे राष्ट्रीय युवा दिवस मित्रों क्या महानुभावनी जन्म जयंती है? राष्ट्रीय युवा दिवस क्या महानुभावनी जन्म जयंती है? मित्रों एनो जवाब तमारे कॉमेंट सेक्शन नी अंदर आपवानो छे। 15 जान्युआरी मित्रों जेना कारणे आपणे अत्यारे सुरक्षित छीए जेना ऊपर आपने गौरव छे एवो भारतीय सेना दिवस। अने 21 जान्युआरी भारतना 3 राज्यों खास करीने मित्रों पूर्व भारत जेनी अंदर त्रिपुरा जेनी अंदर मेघालय जेनी अंदर मणिपुर आ 3 राज्यों मित्रों स्थापना दिवस है 21 जान्युआरी। हजी मित्रों जान्युआरी 2023 अगत्यना दिवसों पूर्ण थया नथी। वधारे जोईए तो आपणे पहोंची गया छीए मित्रों 24 जान्युआरी 24 जान्युआरी 2 अगत्यना दिवसों छे। बन्ने दिवसों विषे हुं तमने माहिती आपी दऊं छुं। पहेलो दिवस आपणे खास याद राखवानो छे अने ए छे मित्रों आंतरराष्ट्रीय शिक्षण दिवस। आंतरराष्ट्रीय शिक्षण दिवस 24 जान्युआरी आ साथे मित्रों राष्ट्रीय बालिका दिवस पण उजवामां आवे छे 24 जान्युआरी। भारत स्वतंत्र भारतना प्रथम महिला प्रधानमंत्री इंदिरा गांधीनी यादमां आ दिवसे मित्रों तेओए एक स्त्री तरीके वडाप्रधाननुं पद धारण कर्युं अने आपणुं गौरव वधार्युं। 25 जान्युआरीना 2 दिवसों छे। एक तो मित्रों राष्ट्रीय मतदाता दिवस અને બીજો યાદ રાખવાનો છે રાષ્ટ્રીય પ્રવાસન દિવસ। જ્યારે મિત્રો 26 જાન્યુઆરીએ મારે કહેવા ન હોય 74મો પ્રજાસત્તાક દિવસ આપણે આ વર્ષે ઉજવો છે તો આ બધા દિવસો થઈ ગયા મિત્રો જાન્યુઆરીના। ગઈકાલે જે આપણે જુનિયર ક્લાર્ક 2017ની પરીક્ષા લેવાની એના પ્રશ્નોની ચર્ચા આપણે કરી રહ્યા છીએ મિત્રો 2017 પરથી મને યાદ આવ્યું કે જુનિયર ક્લાર્કની અંદર 2014 2015 2017 ગણિતના પ્રશ્નપત્રો ગણિતની અંદર જેટલું પણ પૂછાણું છે એનું સોલ્યુશન આપણી ચેનલમાં મૂકી દીધું છે। ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઉં છું અથવા મિત્રો તમે પ્લેલિસ્ટમાંથી પણ મેળવી જે મિત્રો જુનિયર ક્લાર્કની તૈયારી કરે છે એના માટે ખાસ અગત્યના વિડીયો છે તો મિત્રો ખાસ આ વિડીયો પૂર્ણ કર્યા પછી ડિસ્ક્રિપ્શનમાંથી લિંક મેળવીને એકવાર જોઈ લેશો। બેઇજિંગ કયા દેશની રાજધાની છે તો મિત્રો તમારે યાદ રાખવાનું છે ચીન। બાકીના 3 ઓપ્શનની અંદર શ્રીલંકા જયવર્ધને પુરા અથવા જયવર્ધને કોટે પણ એને કહેવાય છે અને આ સાથે મિત્રો ઘણી વખત કોલંબો આ બંને રાજધાની લેવામાં આવે છે। નેપાળ છે મિત્રો કાઠમંડુ, બ્રિટન, ઇંગ્લેન્ડ તો ચીનની અંદર આવશે બેઇજિંગ। માથેરાન ગીરી મથક મિત્રો ક્યાં આવેલું છે તો એ આવશે મહારાષ્ટ્રની અંદર। રાજસ્થાનની અંદર છે માઉન્ટ આબુ, ગુજરાતની અંદર છે મિત્રો સાપુતારા, જ્યારે મધ્યપ્રદેશની અંદર પંચમઢી છે। ઉદગ્રીવ શબ્દનો સમાસ છે બહુવ્રીહી। ભારતનું બંધારણ મિત્રો 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યું જેના કારણે આપણે 26 જાન્યુઆરી 2023ના રોજ 74મો ગણતંત્ર દિવસ પ્રજાસત્તાક દિવસ ઉજવ્યો છે। ભારતીય ભૂમિદળના 27મા વડા તરીકે કોની નિમણૂક થઈ હતી તો મિત્રો એ છે 2017નો પ્રશ્ન, લેફ્ટનન્ટ જનરલ બિપિન રાવત આ ત્યારનો જવાબ છે। આજના કરંટ અફેરની શરૂઆત કરીએ। પ્રથમ પ્રશ્ન આપણો ગઈકાલનો પ્રશ્ન હતો, હવે પ્રથમ પ્રશ્ન તમને પૂછવામાં આવ્યો તો તાજેતરમાં કયા સ્થળે મમાની તહેવાર મનાવવામાં આવ્યા તો મિત્રો એ છે લદાખ, કેન્દ્ર શાસિત પ્રદેશ છે અત્યારે જમ્મુ કાશ્મીર અને લદાખ। હિમાલયન કલ્ચર હેરિટેજ ફાઉન્ડેશન દ્વારા ખારદુન ચિક્તનમાં, નામ યાદ રાખજો સ્થળનું, ખારદુન ચિક્તનની અંદર પરંપરાગત ફૂડ ફેસ્ટિવલ મમાની ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું। આ તહેવાર વોલન્ટરી એજ્યુકેશન એન્ડ યુટિલાઇઝેશન સોસાયટી ખારદુન ચિક્તનના સહયોગથી યોજવામાં આવ્યો। રાજ્યનું નામ આમ તો કેન્દ્ર શાસિત પ્રદેશનું નામ યાદ રાખવાનું છે લદાખ અને મિત્રો ઉત્સવનું નામ છે મમાની ફેસ્ટિવલ। કઈ જગ્યાએ તો ખારદુન ચિક્તનમાં અને કોણે આયોજન કર્યું તો હિમાલયન કલ્ચરલ હેરિટેજ ફાઉન્ડેશને આનું આયોજન કર્યું છે।
આગળ ચર્ચા કરીએ તો મિત્રો વધારે થોડીક ઇમેજોથી તમને અમે આ ઉત્સવને દેખાડવાનો પ્રયત્ન કર્યો છે. ત્યાંના લોકો મિત્રો અલગ અલગ વાનગી તમારી સમક્ષ રજૂ કરી છે. વિગતે ચર્ચા કરીએ તો શક્કર ચિક્તન બ્લોકના હાગનીસ હિલ કાઉન્સિલ મત વિસ્તારના 8 ગામોમાં મુસ્લિમ અને બૌદ્ધ સમુદાયના સભ્યોએ આ ઉત્સવની અંદર ભાગ લીધો. સામૂહિક રીતે તેઓએ થુગપા, પોપોટ જેને અનાજનો સૂપ કહેવાય, હર્ષરાપ ખૂર જે બ્રેડ છે, મારખૂર અજોક જે સ્કીન અને કબચે છે, પૂરી ટાઈપ પોલી બિયા સાથેના પેનકેક, દહી સુગુ કાશ અથવા તો મિત્રો જેને પચા કહેવામાં આવે છે, આવી 35 પરંપરાગત વાનગીઓ રજૂ કરી છે. ભૂતપૂર્વ એક્ઝિક્યુટિવ કાઉન્સિલર અને ચિક્તનના કાઉન્સિલર મોહસિન અલી તહેવારના મુખ્ય અતિથિ હતા. તો મિત્રો આ થઈ ગયા લદ્દાખની અંદરનો આપણે એક તહેવાર જેને આપણે કહીએ છીએ મમા. એના પછી ચર્ચા કરીએ તો ટાટા ટ્રસ્ટના નવા ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, ટાટા ટ્રસ્ટના નવા ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર કોણ બન્યા છે? તો મિત્રો સ્ક્રીન ઉપર તમે જેને જોવો છો એ વ્યક્તિ છે સિદ્ધાર્થ શર્મા, ટાટા ટ્રસ્ટના નવા સીઈઓ છે. ટાટા જૂથની પરોપકારી શાખા અને જૂથ હોલ્ડિંગ કંપનીમાં સૌથી મોટા શેર હોલ્ડર ટાટા ટ્રસ્ટે સિદ્ધાર્થ શર્મા, યાદ રાખવાનું છે સિદ્ધાર્થ શર્મા, ને નવા સીઈઓ તરીકે નિયુક્ત કર્યા છે. નવા સીઈઓની નિમણૂક 1 એપ્રિલ 2023 અમલમાં આવશે. શર્મા ભૂતપૂર્વ સિવિલ સર્વન્ટ એન શ્રીનાથનું સ્થાન લેશે. મિત્રો ધ્યાન રાખજો કોનું સ્થાન લેશે એ પણ અગત્યનું હોય. તો અત્યાર સુધી ટાટા ટ્રસ્ટના સીઈઓ હતા એન શ્રીનાથ, પણ મિત્રો 1 એપ્રિલ 2023 આ જગ્યા લેશે સિદ્ધાર્થ શર્મા. શર્મા હાલમાં ફોર્ડ ફાઉન્ડેશનમાં ભારત, નેપાળ અને શ્રીલંકા માટે પ્રોગ્રામ ડિરેક્ટર તરીકે સેવા આપી રહ્યા હતા, જે હવેથી જોડાણા છે મિત્રો ટાટા ટ્રસ્ટ સાથે અને ટાટા ટ્રસ્ટના બની ગયા છે સીઈઓ. ટાટા ટ્રસ્ટની મિત્રો ચર્ચા કરીએ તો સર રતન ટાટા ટ્રસ્ટ 1919માં ભારતીય ચલણ રૂપિયા 8 મિલિયનની રકમ સાથે અસ્તિત્વમાં આવ્યું. તે રતન ટાટાની માલિકી હેઠળ છે. સર રતનજી ટાટાની ઈચ્છા અનુસાર સ્થપાયેલ ટ્રસ્ટ હવે ભારતમાં સૌથી જૂની અનુદાન આપતી સંસ્થા પણ બની ગઈ છે. સિદ્ધાર્થ શર્મા મિત્રો યાદ રાખજો રતન ટાટા ટ્રસ્ટ અથવા તો ટાટા ટ્રસ્ટના બની ગયા છે સીઈઓ. બાલકૃષ્ણ દોશી કયા ક્ષેત્ર સંકળાયેલા છે? મિત્રો હમણાં ખાસ ચર્ચામાં છે. જુનિયર ક્લાર્કના પેપર તો નીકળી ચૂક્યા છે, પણ હવે જે એક્ઝામ આવે છે એની અંદર મિત્રો એક માર્ક તમે ગણી લેજો આ મુદ્દાનો. ભારતીય આર્કિટેક્ટ છે બાલકૃષ્ણ દોશી, નામ યાદ રાખવાનું છે બાલકૃષ્ણ દોશી. બાલકૃષ્ણ દોશી કોણ છે? તો મિત્રો એ છે ભારતીય આર્કિટેક્ટ. આર્કિટેક્ટ શું કરે? તો આર્કિટેક્ટ મિત્રો મકાન છે, બિલ્ડિંગો છે એને કાગળ ઉપર ઉતારી અને ત્યારબાદ એનું બાંધકામ થાય. તો બાલકૃષ્ણ વિઠ્ઠલદાસ દોશી એક ભારતીય આર્કિટેક્ટ હતા. તેઓ ભારતીય આર્કિટેક્ચરની અંદર એક મહત્વપૂર્ણ વ્યક્તિ છે. ભારતની અંદર સ્થાપત્ય પ્રવચનના ઉત્ક્રાંતિમાં યોગદાન બદલ જાણીતા છે. ભારતમાં આધુનિકતાવાદી સ્થાપત્યના પ્રણેતા પણ છે. મિત્રો નામ યાદ રાખવાનું છે બાલકૃષ્ણ દોશી, આર્કિટેક્ટ છે અને ખાસ હાલમાં તેમનું નિધન થયું છે. ચર્ચામાં શા માટે છે એની પાછળનું કારણ છે મિત્રો પદ્મભૂષણ તેમને 2022ની અંદર એનાયત કરવામાં આવ્યો છે, જેના કારણે વધારે ચર્ચામાં છે. તેમની નોંધપાત્ર ડિઝાઇનની અંદર કઈ કઈ ડિઝાઇનો છે? તો ફ્લેમ યુનિવર્સિટી, ફ્લેમ યુનિવર્સિટી મિત્રો આમાંથી એક પ્રશ્ન અવશ્ય બની શકે. તો યાદ રાખવાનું છે ફ્લેમ યુનિવર્સિટી, IIM બેંગ્લોર, IIM ઉદયપુર, NIFT દિલ્હી, અમદાવાદની ગુફાઓ, CEPT યુનિવર્સિટી અને ઇન્દોરની અંદર અરણ્ય લો કોસ્ટ હાઉસિંગ ડેવલપમેન્ટનો સમાવેશ થાય. આર્કિટેક્ચર માટે આગા ખાન એવોર્ડ એનાયત કરવામાં આવેલો. 2018ની અંદર તેઓ પ્રિઝકર આર્કિટેક્ચર પ્રાઇઝ મેળવનાર પ્રથમ ભારતીય છે. યાદ રાખજો મિત્રો પ્રિઝકર આર્કિટેક્ચર પ્રાઇઝ મેળવનાર વ્યક્તિ તમને પૂછે તો મિત્રો એકમાત્ર વ્યક્તિ છે બાલકૃષ્ણ દોશી. 2022 માટે પદ્મશ્રી તેમને મળી ચૂક્યો છે, પદ્મભૂષણ પણ તેમને મળ્યો છે અને રોયલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ બ્રિટિશ આર્કિટેક્ચર્સ રોયલ ગોલ્ડ મેડલ પણ તેઓ જીતી ચૂક્યા છે. તેમનો જન્મ મિત્રો 26 ઓગસ્ટ 1927ના રોજ પુણેની અંદર એક ગુજરાતી વૈષ્ણવ હિન્દુ
પરિવારની અંદર થયેલો. આ મિત્રો ભારતના એક મુખ્ય આર્કિટેક્ટ અને ઘણા બધા એવોર્ડના વિજેતા બાલકૃષ્ણ દોશી મિત્રો હાલમાં દુઃખદ અવસાન થયું છે અને એની ખોટ આપણને ભવિષ્યની અંદર પણ પડશે. કયા વ્યક્તિએ ચંદીગઢની અંદર ભારતના સૌથી મોટા ફ્લોટિંગ સોલાર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું? કયા વ્યક્તિએ ચંદીગઢમાં ઉત્તર ભારતના સૌથી મોટા ફ્લોટિંગ સોલાર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું? તો મિત્રો એ છે બનવારીલાલ પુરોહિત. બનવારીલાલ પુરોહિત કોણ છે? તો કેન્દ્ર શાસિત પ્રદેશ ચંદીગઢ છે મિત્રો, એના રાજ્યપાલ છે. 11.70 કરોડના મૂલ્યના 2000 કિલોવોટના ઉત્તર ભારતના સૌથી મોટા ફ્લોટિંગ, ફ્લોટિંગનો અર્થ એવો થાય છે કે મિત્રો પાણી ઉપર તરતું, સોલાર પાવર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું છે બનવારીલાલ પુરોહિત. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. ચંદીગઢ મિત્રો પંજાબ અને હરિયાણા બંનેનું સંયુક્ત પાટનગર છે અને એના રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત. ચંદીગઢના વોટર વર્કસ સેક્ટર 39 ખાતે ફ્લોટિંગ સોલાર પાવર પ્લાન્ટ રૂપિયા 11.70 કરોડના ખર્ચે સ્થાપિત કરવામાં આવશે, જેમાં 10 વર્ષના ઓપરેશન્સ એન્ડ મેન્ટેનન્સનો સમાવેશ પણ થાય છે અને 500 કિલોવોટ પરનો ફ્લોટિંગ સોલાર પાવર પ્લાન્ટ ઘણાસ તળાવની અંદર કુલ મળીને ફુવારાઓ સાથે સ્થાપિત કરવામાં આવ્યો છે. આ મિત્રો ચંદીગઢ, યાદ રાખજો બનવારીલાલ પુરોહિત, ઉત્તર ભારતની અંદર, ઉત્તર ભારતની અંદર સૌથી મોટો ફ્લોટિંગ સોલાર પાવર પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ કેસ્ટ એટલે કે ચંદીગઢ રિન્યુએબલ એનર્જી એન્ડ સાયન્સ એન્ડ ટેકનોલોજી પ્રમોશન સોસાયટી દ્વારા ડિઝાઇન અને અમલમાં મૂકવામાં આવ્યા છે. 20% મોડ્યુલ કાર્યક્ષમતા સાથે દર વર્ષે ઓછામાં ઓછા 35 લાખ યુનિટ સૌર ઉર્જા ઉત્પન્ન કરશે. થોડીક સ્ક્રીનમાં તમને દેખાડવાનો પ્રયત્ન કર્યો છે. હવે મિત્રો સૌર ઉર્જાની અંદર પણ ફ્લોટિંગ સૌર ઉર્જા ખાસ અસ્તિત્વમાં આવ્યું છે. પંજાબ કેસરી તરીકે કોણ જાણીતા છે? વ્યક્તિ વિશેષની અંદર મિત્રો આપણે પ્રવેશી ચૂક્યા છીએ, લાલા લજપત રાય. મિત્રો લાલ, બાલ અને પાલ ત્રિપુટી તમે સાંભળી છે. સાંભળી એટલા માટે પણ છે કે તમે ભેડાવો અને એટલા માટે પણ સાંભળી છે કે પરીક્ષાનો ભાગ છે. તો લાલા લજપત રાયમાંથી મિત્રો લાલ છે એ લાલા લજપત રાય છે, પાલ છે એ બિપિનચંદ્ર પાલ છે. જ્યારે મિત્રો લાલ, બાલ અને પાલની અંદર બાલ તરીકે આપણે લઈએ છીએ બાળ ગંગાધર તિલકને, તો આ ત્રિપુટી મિત્રો ખાસ જાણીતી છે. 28 જાન્યુઆરીએ મિત્રો સ્વાતંત્ર સેનાની લાલા લજપત રાયની જન્મ જયંતિ છે. લાલા લજપત રાયનો જન્મ 28 જાન્યુઆરી 1865ના રોજ પંજાબના ધુડીકેમાં થયેલો. લાલા લજપત રાય એક ભારતીય લેખક હતા, સ્વાતંત્ર સેનાની હતા અને મિત્રો રાજકારણી હતા. તેમણે ભારતીય સ્વતંત્રતા ચળવળની અંદર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવેલી. તેઓ પંજાબ કેસરી તરીકે પણ જાણીતા છે. શરૂઆતમાં મેં તમને કહી દીધું લાલ, બાલ અને પાલ આ ત્રિપુટીમાંના એક છે. તેનું બીજું નામ છે મિત્રો પંજાબ કેસરી. પંજાબ કેસરી ઉપરથી તમારે યાદ રાખવાનું છે જન્મ એનો છે પંજાબની અંદર. પંજાબની અંદર તમને પૂછવામાં આવે તો એ યાદ રાખવાનું છે ધુડીકે. વધારે ચર્ચા કરીએ તો પંજાબદા શેર તરીકે પણ ઓળખાય છે. પંજાબ કેસરી સાથે સાથે પંજાબદા શેર તરીકે પણ ઓળખાય છે, જેનો ગુજરાતીમાં અર્થ મિત્રો કરવાની જરૂર નથી, પણ છતાં તમને કહી દઉં છું પંજાબનો સિંહ. તેઓ લાલ, બાલ, પાલ ત્રિપુટીમાંના 3 સભ્યોમાંના એક છે. તેઓ શરૂઆતના વર્ષોમાં પંજાબ નેશનલ બેંક 1894માં લક્ષ્મી ઇન્સ્યોરન્સ કંપનીની શરૂઆતના તબક્કામાં મેનેજમેન્ટ પ્રવૃત્તિઓ સાથે પણ સંકળાયેલા છે. લાહોરમાં પોલીસ દ્વારા કરવામાં આવેલા લાઠીચાર્જ દરમિયાન 18 દિવસની આઘાતજનક ઇજાઓ પછી તેઓ માથામાં ગંભીર ઇજાને કારણે મિત્રો મૃત્યુ પામેલા. તો આપણે મિત્રો ચર્ચા કરી છે લાલા લજપત રાયની. મોરપીચ કાવ્ય સંગ્રહ મિત્રો ઘણી વખત પૂછાઈ ગયું છે. મોરપીચ કાવ્ય સંગ્રહ તો એ છે રાજેન્દ્ર શાહ, જેને તમે સ્ક્રીન ઉપર ઇમેજ સ્વરૂપે જોઈ શકો છો. ખોટા સ્વરૂપે દેખાડવાનું મિત્રો એક જ કારણ છે કે તમને લાંબો સમય સુધી યાદ રહે. તો રાજેન્દ્ર શાહ જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, મોરપીચ કાવ્ય સંગ્રહ એનું છે. આપણે આજે શા માટે એની ચર્ચા કરીએ છીએ, તો આજે મિત્રો એની જન્મ જયંતિ છે રાજેન્દ્ર શાહની. રાજેન્દ્ર કેશવલાલ શાહ એનું પૂરું નામ છે. પૂરું નામ ઘણી વખત પૂછાવા મળ્યા છે, તો યાદ રાખજો રાજેન્દ્ર કેશવલાલ શાહ.
તેમણે 20 કરતા વધુ કાવ્ય અને ગીત સંગ્રહો પ્રકાશિત કર્યા, જેમાં મુખ્યત્વે પ્રકૃતિ સૌંદર્ય અને સ્થાનિક લોકોના રોજિંદા જીવન તેમજ માછીમાર સમુદાય ઉપર ખાસ એમણે લખ્યું છે. ગુજરાતી સાહિત્યમાં તેમણે ગાંધી યુગ પછીના કવિઓમાં અગ્રણી ગણવામાં આવે છે. ધ્યાન રાખજો, ગુજરાતી સાહિત્ય ગાંધી યુગ પછીના જે કવિઓ છે એની અંદર મિત્રો રાજેન્દ્ર શાહ ખૂબ આગળ પડતું નામ છે. વધારે ચર્ચા કરીએ મિત્રો, ટૂંકા મુદ્દા આપણે લેતા નથી, ટૂંકા મુદ્દા આપણે સમજાવતા નથી. ટૂંકું સમજાવ્યા પછી પણ જો પરીક્ષાની અંદર પૂછાય તમને ન આવડે તો મિત્રો મારી અને તમારી બંનેની મહેનત એળે જાય. તો દરેક મુદ્દાને આપણે વિસ્તૃત સમજશું. તેમના વિવિધ વ્યવસાયોમાંથી એકમાં તેઓ મુંબઈની અંદર પ્રકાશક હતા, તો પ્રકાશક તરીકે કાર્ય કરી ચૂક્યા છે રાજેન્દ્ર શાહ, જ્યાં તેમણે કવિતાનું સામયિક કવિલોક 1957ની અંદર શરૂ કર્યું. આ પ્રકાશન કેન્દ્ર દર રવિવારે ગુજરાતી કવિઓ માટે મહત્વનું કેન્દ્ર બની ગયું. રાજેન્દ્ર શાહ કવિતાઓ સિવાય ટાગોરના કાવ્ય સંગ્રહ બાલાકા, જયદેવના ગીત ગોવિંદ અને કોલરિજના ધ રાયમ ઓફ ધ એન્શિયન્ટ મરીન નર અને દાંતેના ડિવાઇન કોમેડીનો અનુવાદ પણ મિત્રો કરી ચૂક્યા છે. આ સિવાય એમના જીવનની ચર્ચા કરીએ તો રાજેન્દ્ર શાહનો જન્મ 28 જાન્યુઆરી 1913 ના રોજ ગુજરાતના કપડવંજ નગરમાં થયેલો. ગુજરાતની અંદર કપડવંજ 1930માં તેમણે અભ્યાસ અધૂરો મૂક્યો અને અસહકારની ચળવળની અંદર જોડાઈ ગયા, જેલવાસ વેઠો. 1931માં તેમના લગ્ન મંજુલા અગ્રવાલ સાથે થયા, જ્યારે 1934માં મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય જે વડોદરામાં આવે છે એની અંદર ફિલોસોફીની અંદર સ્નાતકની પદવી પ્રાપ્ત કરી. ત્યારબાદ અમદાવાદના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવાનું શરૂ કર્યું. તેમનું અવસાન 2 જાન્યુઆરી 2010ના રોજ મિત્રો મુંબઈ ખાતે થયું. હવે મિત્રો એને મળેલા પુરસ્કારો પણ અગત્યના છે અને કયા વર્ષમાં છે તમામ માહિતી તમને અમે આપીએ છીએ. કુમાર સુવર્ણચંદ્રક 1949માં મળ્યો, રણજીત રામ સુવર્ણચંદ્રક 1965માં મળ્યો, સાહિત્ય અકાદમી પુરસ્કાર 1963ની અંદર શાંત કોલાહલ કરીને કૃતિ છે. તો મિત્રો એવો પ્રશ્ન પૂછી શકે કે સાહિત્ય અકાદમી પુરસ્કાર રાજેન્દ્ર શાહને જે 1963માં આપવામાં આવ્યો તો એની અંદર કઈ કૃતિ હતી? તો યાદ રાખજો, શાંત કોલાહલ. ઓરબિંદો સુવર્ણચંદ્રક ગુજરાતી સાહિત્ય પરિષદ 1980માં મળ્યો, નરસિંહ મહેતા એવોર્ડ 1999માં, જ્ઞાનપીઠ એવોર્ડ 2001ની અંદર, જ્યારે નર્મદ સુવર્ણચંદ્રક પણ મિત્રો તેઓ પ્રાપ્તકર્તા છે, તેઓને મળેલો છે. તેમના કાવ્ય સંગ્રહો જે અગત્યના છે તમારી સામે લીધા છે, ધ્વનિ આંદોલન શ્રુતિ મોરપીચ શાંત કોલાહલ ચિત્રણા ક્ષણ જે ચિત્રંજન વિષાદને સાદ મધ્યમાં ઉદગીતી ઈક્ષણા પત્રલેખા પ્રસંગ સપ્તક પંચપર્વ દ્વાસુકમાં વિભાવન ચંદન મિની અને અનામિક અને અરણ્ય મિત્રો એમના કાવ્ય સંગ્રહ છે. અહીં આપણે મિત્રો કરંટ અફેર્સ અમારામાંથી જે કાંઈ અમે માહિતી એકઠી કરી હતી, જે કાંઈ તમારા સુધી પહોંચાડ્યું હતું મિત્રો, એ કરંટ અફેર્સ તમારા સુધી પહોંચાડ્યું છે. હવે શરૂઆત થાય છે તમારો વિભાગ કોણ બનેગા જ્ઞાનપતિ, એટલે કે તમે જ્ઞાન મિત્રો મારા સિવાય અમારી ટીમ સિવાય અમારી ટીમ તમને જ્ઞાન પહોંચાડે છે, થોડુંક કામ તમારે કરવાનું છે. તમને જે કાંઈ પ્રશ્ન પૂછવામાં આવે એ પ્રશ્નોના જવાબ તમે કોમેન્ટ સેક્શનની અંદર ખાસ વિસ્તૃતમાં આપો તો અન્ય મિત્રો આ કોમેન્ટ વાંચે છે, અમે આ કોમેન્ટ જોઈએ છીએ, તો તમામ લોકો સુધી તમે પણ જ્ઞાન એટલે કે નોલેજ મિત્રો પ્રચાર કરવાનો કોકને આપવાનું કામ સરસ મજાનું કરો છો. તો ઘણા મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે, તેમનો આભાર. જે નથી કર્યા એને રિક્વેસ્ટ કે ઝડપથી એ કોમેન્ટ સેક્શનની અંદર વિસ્તૃતપૂર્વક તમારી અનુકૂળતા મુજબ જવાબ નાખી શકો. આજનો પ્રશ્ન છે, કયા રાજ્યમાં ઓરેન્જ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવી? કયા રાજ્યની અંદર ઓરેન્જ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવી? તો આનો જવાબ તમારે કોમેન્ટ સેક્શનની અંદર નાખવાનો છે. આજના પ્રશ્નો છે, કોટલો ભાંગવો રૂઢિપ્રયોગનો અર્થ આપો, જુનિયર ક્લાર્ક 2017ના પ્રશ્નો છે. ઓપ્શન તમારી સામે રહેશે, વિડીયોને પોઝ કરી શકો છો, વિચારી શકો છો અને જવાબ તમારે લખવાનો છે. બંધારણ સભાએ બંધારણ કયા દિવસે સર્વાનુમતે સ્વીકાર્યું? અહીંયા થોડાક ગુજરાતી કેલેન્ડર પ્રમાણે તમને સમય આપ્યો છે, તો યોગ્ય સમય તમારે નક્કી કરવાનો છે. ભારતના રાષ્ટ્રસૂત્ર તરીકે બંધારણ સભામાં કોને અપનાવવામાં આવ્યું છે?
ભારતનું રાષ્ટ્રસૂત્ર સત્યમેવ જયતે જય હિન્દ જનગણ મન કે મિત્રો વંદે માતરમ। જ્યારે જાન્યુઆરી 2017માં મહાત્મા મંદિર ખાતે યોજાયેલી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2017 કેટલામી હતી તો એની સામે તમારે ઓપ્શન છે। જ્યારે બે પદને જોડવાનું કાર્ય ભાષાનો કયો ઘટક કરે છે? બે પદને જોડવાનું કાર્ય ભાષાનો કયો ઘટક કરે છે? તો ચાર ઓપ્શન છે તમારી સામે। અહીં મિત્રો આપણે કરંટ અફેર્સના તમામ વિભાગો પૂર્ણ કરીએ છીએ। જે મિત્રો રૂટીન જોવે છે એ મિત્રોનો ખૂબ ખૂબ આભાર। જે મિત્રો નવા છે એને વિડીયો સંપૂર્ણ જોયો એ બદલ ખૂબ આભાર। મિત્રો હવે તમે વિડીયોને લાઈક, તમારા મિત્રો સુધી શેર અને પ્રથમ વખત આ ચેનલમાં છો તો જોડાવા માટે, અમારા સુધી જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન પર પ્રેસ ઓલ આપી શકો છો, જેથી આપણે મિત્રો જોડાયા રહીએ, અમે તમારા સુધી નવી નવી માહિતી પહોંચાડીએ અને તમને મિત્રો ફ્રીમાં મળે। આ સાથે ટેલિગ્રામમાંથી PDF લેવાનું પણ ચૂકતા નહીં। આવતીકાલે મિત્રો કરંટ અફેર્સ તમારા સુધી પહોંચાડશું નહીં, કારણ કે જુનિયર ક્લાર્કની એક્ઝામ છે। તો આવતીકાલે તમે બધા મિત્રો જુનિયર ક્લાર્કની એક્ઝામમાં હશો। જે મિત્રો જુનિયર ક્લાર્કની પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે એ બધાને મિત્રો ખૂબ ખૂબ શુભેચ્છાઓ, સારા ગુણાંક સાથે અને ભવિષ્યની અંદર તમે જુનિયર ક્લાર્ક બની જાઓ એવી શુભેચ્છાઓ। મિત્રો સોમવારે ફરી એક વખત તમારી સમક્ષ હાજર થશું। જય હિન્દ, જય ભારત।